नमस्कार, न्यूज बुलेटिन में आपनुं स्वागत छे। हूँ छु पंकज। शुरुआत महत्वपूर्ण समाचार थी। गांधीनगरना कोलवड़ा खाते केंद्रीय गृहमंत्री अमित शाहे पीएसए ऑक्सिजन प्लांटनुं उद्घाटन कर्युं। 280 लीटर प्रति मिनिट ऑक्सिजननी क्षमता धरावे छे। आ प्लांट सीएम डेप्यूटी सीएम सहितना लोको उद्घाटन दरमियान उपस्थित रह्या। कोलवड़ानी डेजिग्नेटेड कोविड हॉस्पिटल खाते आवेलो छे आ प्लांट। अने आ प्लांट अहीं स्थापावाथी हवे ऑक्सिजननी जे जरूरियात छे ते पूरी थशे। तो गांधीनगरना कोलवड़ा खाते केंद्रीय गृहमंत्री अमित शाहे पीएसए ऑक्सिजन प्लांटनुं उद्घाटन कर्युं छे। 280 लीटर प्रति मिनिट ऑक्सिजननी क्षमता धरावे छे आ प्लांट। अने सीएम अने डेप्यूटी सीएम सहितना महानुभावो अहीं उपस्थित रह्या। कोलवड़ानी डेजिग्नेटेड कोविड हॉस्पिटल खाते आ प्लांट आवेलो छे। वधु माहिती साथे संवाददाता हरमेश અમારી સાથે જોડાય છે। હરમેશ, હાલ જે કોલવડા ખાતે ઓક્સિજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, આ ઓક્સિજન પ્લાન્ટમાં જે ઓક્સિજન પેદા થાય છે એ કઈ કઈ જગ્યાઓએ સપ્લાય કરવામાં આવશે? બિલકુલ પંકજ, વાત કરવામાં તો ગાંધીનગર જિલ્લાના કોલવડા જે ગામ આવેલું છે તેમાં જે ડેઝિગ્નેટેડ કોવિડ હોસ્પિટલ છે તેમાં 280 લીટર પ્રતિ મિનિટ ઓક્સિજનની ક્ષમતા ધરાવતા પીએસએ ઓક્સિજન પ્લાન્ટનું આજે केंद्रीय गृहमंत्री अमित शाह आज उद्घाटन करू। आज उद्घाटन प्रसंग तो सीएम और डेप्यूटी सीएम सहित तमाम लोग गांधीनगर मेयर से तमाम लोग अहीं हाजर रहा था। बीजी तरफ बात कर तो आज कोलवड़ा खाते कोविड हॉस्पिटल में 200 दर्दी हॉस्पिटल उभी कर जाहरात करी थी, जमा 66 जिला दर्द है तो लोग हाल सारवार चालू है। बधा जे दर्द है तमाम लोग ऑक्सिजन पर होल जा रही है। बीजी तरफ बात कर तो आज जे जगह है त्या आग मोटा सिलिंडर है पण अवेजी में राखवामां आव्या छे। अने अमित शाहे एवी पण जाहेरात करी हती के पीएम केर फंड द्वारा देश में सैकड़ों प्लांट की शुरुआत है ते करवामां आवी छे, जेमांथी 11 प्लांट की मंजूरी गुजरात ने मिली चुकी है। एटले खूब ज महत्वनी बात कही शकाय के अमित शाहे जे जाहेरात करी छे तमाम जे प्लांट है कि जेनी मंजूरी मिली चुकी है ते हवे गुजरात माटे खूब ज महत्वनी बात कही शकाय। पंकज, बीजी खास वात हरमेश, ऑक्सिजन की जे अछत है गांधीनगर में केवा प्रकार की स्थिति जोवा मळी रही है, शुं त्यांथी पण अमदावाद में सप्लाय थाय छे खरो? बिल्कुल, आज ऑक्सिजन की अछत है तना थे आ प्लांट है प्लांट उभो कर प्लांट जो उभो कर खूब मोटी मात्रा में ऑक्सिजन है पैदा करबाद आज ऑक्सिजन जो दर्द ने जरूर पड़े ने सप्लाय कर आ एक हॉस्पिटल नहीं परंतु अन्य जो हॉस्पिटलों के ज्या आग आ प्रकार की जरूरियात उभी थे त्या आग संकलन कर आज ऑक्सिजन जो सिलिंडर है त्या आग सप्लाय कर दर्द ने कोई हालाकी सामनो न करव पड़े थे सरकार द्वारा ध्यान आपसे। पंकज, हरमेश, गृहमंत्री आ उद्घाटन बाद शू बात करी हती अने खास सीएमए कोई निवेदन आप्यु हतु आ प्लांट ने लईने? बिल्कुल, अमित शाहे जारे उद्घाटन कर्युं त्यारबाद प्रतिक्रिया आपी हती अने गुजरात सरकार नो आभार मान्यो हतो के जे तमाम प्रकार की सुविधा उपलब्ध करवामां आवी छे अने तमाम प्रकार की तैयारी करवामां आवी छे जे गुजरात ना जे लोको छे ते लोकोने कोविड ना समय में ते लोकोने राहत मळशे अने ते लोकोने मददरूप सरकार थशे तेवी खातरी आपी छे। बीजी तरफ आज प्लांट नुं उद्घाटन कर्युं तेनी साथे साथे अन्य जे ऑक्सिजन प्लांट छे ते ऑक्सिजन प्लांट बाबते पण तेओए वात करी हती। एटले बिल्कुल कही शकाय के आगामी समय में जे ऑक्सिजन नी हाल जे अछत उभी थई रही छे ते अछत ने निवारवा माटे थई अने तमाम प्रकारना जे कार्यक्रमों छे अने तमाम प्रकारना जे उद्घाटन छे अने जे व्यवस्था छे ते व्यवस्था उभी करवामां आवी छे। पंकज जी, हरमेश, आभार माहिती आपवા માટે। તો ગૃહમંત્રી અમિત શાહે ઓક્સિજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે ગાંધીનગરના કોલવડા ખાતે। આ પ્લાન્ટ નો સ્થાપિત કરવામાં આવ્યો છે। અહીંથી જે ઓક્સિજન ઉત્પાદન થશે તે અલગ અલગ હોસ્પિટલમાં જેને પણ જરૂરિયાત થશે તેને સપ્લાય કરવામાં આવશે। આજ कोलवड़ा खातर डेजिग्नेटेड कोविड हॉस्पिटल जेमा लगभग 200 वधु दर्दीओ कोविडना सारवार लई सके एवी व्यवस्था जे गुजरात सरकारे इनिशिएटिव लई उभी करी छे एमा अत्यारे 66 दर्दीओ सारवार लई रह्या छे। 66 दर्दीओ ऑक्सिजन पर छे। देशभर में ऑक्सिजन पहुँचाड़वा माटे प्रधानमंत्रीजीना नेतृत्व में एक अभियान चालू छे। एमां गुजरात सरकारे पण ए अभियान ने गति आपवा माटे अनेकविध कदम उठाया छे। स्वाभाविक रूपे गुजरात इंडस्ट्रियल स्टेट होवाना कारणे ऑक्सिजननु उत्पादन आपणा त्यां देशना अन्य राज्यों की सरखामणी में वधु छे।
गुजराते પોતાની જરૂરિયાત બાદ કરતા વધારાનો જે ઓક્સિજન હોય દેશભરના અનેક રાજ્યોમાં મોકલાવવાનો પ્રયાસ કરી એક સુંદર ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે. પરંતુ આજે કુલવડાની આ હોસ્પિટલની અંદર એક નવા ઓક્સિજન પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન થયું છે, જેની અંદર દરેક મિનિટે 80 લિટર જેટલો ઓક્સિજન 280 લિટર જેટલો ઓક્સિજન હવામાંથી જ ખેંચીને એને કોન્સન્ટ્રેટ કરીને દર્દીઓ સુધી પહોંચાડવાના એક પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું છે. અને આનાથી આ કોલવડાના સેન્ટરમાં જ્યારે 200 દર્દીઓ પૂરેપૂરો કોલવડાનું સેન્ટર આપણું કોવિડનું ભરાઈ જાય તો પણ ઓક્સિજનની પૂર્તતા અહીંથી થતી રહે એ પ્રકારની વ્યવસ્થા થશે. સરકારે સાયમલ્ટેનિયસલી મોટા ગેસ સિલિન્ડર પણ અવેજીમાં રાખ્યા છે, જેથી કદાચ આ પુરવઠો ખોરવાય તો કોઈ દર્દીને જાનહાનિ ન થાય, કોઈ દર્દીને કશું ગુમાવવું ના પડે. પરંતુ આ 280 લિટર ઓક્સિજન દરેક મિનિટે જે નવો જનરેટ થશે એ નિશ્ચિત રૂપે આપણી ઓક્સિજનની રિક્વાયરમેન્ટને ખૂબ મદદરૂપ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં પીએમ કેર ફંડે પણ દેશભરમાં આવા સેંકડો પ્લાન લગાવવાની શરૂઆત કરી છે. ગુજરાતને પણ એ પૈકી 11 પ્લાન્ટની મંજૂરી મળી છે, જે ટૂંક સમયની અંદર કાર્યરત થશે. અને આવા મોટા 11 પ્લાન્ટ કાર્યરત થયા પછી ગુજરાતની ઓક્સિજનની વ્યવસ્થા કાફી મજબૂત થશે અને વધારાનો ઓક્સિજન આપણે બીજા નાના રાજ્યોને પણ આપી શકીશું. ગુજરાત સરકારે વિજયભાઈ અને નીતિનભાઈના નેતૃત્વમાં કોવિડ સામે જે પ્રકારની મજબૂતીથી લડાઈ આદરી છે, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મોદીજીના નેતૃત્વમાં ગુજરાત આગળ પર કોવિડની લડાઈમાં સફળતા મેળવશે અને વિજયભાઈ નીતિનભાઈની જોડી આ બીજી લહેરને પણ પરાસ્ત કરી ગુજરાતને સંપૂર્ણ સ્વસ્થ અને નિરામય બનાવવાની દિશામાં આગળ વધશે. હું વિશેષ રૂપે આ મતક્ષેત્રના સાંસદ તરીકે પણ ગુજરાત સરકારનો હૃદયથી આભાર માનું છું કે મારા મતક્ષેત્રની અંદર 200 દર્દીઓની સારવાર થાય એ પ્રકારની એક સુવિધા ઊભી થઈ છે અને આ નવો ઓક્સિજનનો પ્લાન્ટ પણ આજે શરૂ થયો છે. અત્યારે ઓક્સિજન મળવાનો આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે ચાલુ પણ થઈ ગયો છે અને ટૂંક સમયની અંદર ગાંધીનગરના હેલિપેડ પર પણ 1200 બેડની જેમાં 600 બેડ આઈસીયુ બેડ હશે એવી વ્યવસ્થા DRDO તરફથી અને ટાટા સન્સ તરફથી એના સહયોગથી ઊભી થવાની છે. એ વખતે ગાંધીનગર મતક્ષેત્રના લગભગ બધા દર્દીઓને સારી સારવાર આપી શકીએ એ પ્રમાણેની વ્યવસ્થા થશે એનો મને વિશ્વાસ છે. હું ફરી એકવાર અહીંના સંસદ સભ્ય તરીકે ગુજરાત સરકારનો હૃદયથી ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે આ 200 પથારીઓ ગાંધીનગર ગ્રામીણ જિલ્લાના પેશન્ટો માટે આશીર્વાદરૂપ બનશે. ધન્યવાદ. તો ગાંધીનગરમાં ઓક્સિજન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરતી વખતે ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે હાલ આ પ્લાન્ટ કાર્યરત થઈ ચૂક્યો છે અને તેનાથી ખૂબ મોટો ફાયદો રાજ્યની પ્રજાને થવાનો છે. ખાસ તો એ હોસ્પિટલોને કે જે ઓક્સિજનના અછતનો સામનો કરી રહી છે તેમને અહીંથી સપ્લાય પણ થશે. તેમણે સાથે સાથે એ પણ કહ્યું છે કે કોલવડામાં જે 200 બેડની ક્ષમતાવાળું એક સેન્ટર છે એમાં 200 બેડના તમામ દર્દીઓને જો ઓક્સિજન આપવામાં આવે તો પણ ઓક્સિજનની કોઈ કમી નહીં વર્તાય એ પ્રકારની અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. કોરોનાના કહેર વચ્ચે બેવડી ઋતુથી લોકો પરેશાન છે. દક્ષિણ પશ્ચિમના પવન ફૂંકાયા છે અને પવનની દિશા બદલાતા વાદળો છવાયા છે. વાદળછાયા વાતાવરણને કારણે તાપમાન ઘટશે. પવનની દિશા બદલાતા ભેજનું પ્રમાણ વધ્યું છે. આજે આવા દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે અને દક્ષિણ પશ્ચિમના પવનોને કારણે ભેજનું પ્રમાણ ખૂબ વધવાને કારણે
અત્યારે વાદળછાયું વાતાવરણ છે તે અમદાવાદ શહેરમાં છે તે જોવા મળી રહ્યું છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વાદળો છે તે છવાયા છે, પરંતુ જે ગરમી પડી રહી છે તેના કારણે વાદળછાયા વાતાવરણને કારણે ગરમીમાંથી આંશિક રાહત છે તે મળશે. એટલે કે જે રીતે વાદળછાયું વાતાવરણ અમદાવાદ શહેરનું જોવા મળી રહ્યું છે, પરંતુ બીજી બાજુ જે કોરોનાની મહામારી ચાલી રહી છે, લોકો બીમાર પડી રહ્યા છે, ત્યારે બેવડી ઋતુથી લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. પરંતુ વારંવાર જે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે તેના કારણે લોકોને પણ સ્વાસ્થ્ય ઉપર અસર પડી રહી છે, સાથે સાથે કૃષિ પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે અમદાવાદ શહેરનું જે અત્યારે વાતાવરણ બન્યું છે, વાદળછાયું છે, તેના કારણે લોકોને છે કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે, પરંતુ બેવડી ઋતુથી લોકો પરેશાન છે. દીપ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ. મહીસાગરમાં લગ્નમાં લોકો ભાન ભૂલ્યા. ભાજપના નેતા કોરોનાની ગાઈડલાઇનના ધજાગરા ઉડાવતા જોવા મળ્યા. જુવાનસિંહ ચૌહાણે તોડ્યા નિયમો. ડીજેના તાલે નાચતા જોવા મળ્યા જુવાનસિંહ. પંચામૃત ડેરીના ડિરેક્ટર છે જુવાનસિંહ અને ભત્રીજાના લગ્નમાં નિયમો નેવે મૂક્યા. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સના નિયમોના ધજાગરા ઉડતા જોવા મળ્યા. દરવાઈ સાવલી ગામે આ લગ્ન સમારોહ યોજાયો અને આ નેતા સામે હવે કાર્યવાહી થશે કે કેમ તે સવાલ છે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે. વેલકમ બેક. કોરોના સંક્રમણથી બચવા અને સંક્રમણ રોકવા તજજ્ઞ ડોક્ટર અને ટાસ્ક ફોર્સના વરિષ્ઠ સભ્ય એવા ડોક્ટર દિલીપ માવલંકર શું સલાહ આપી રહ્યા છે, આવો સાંભળીએ. હું ડૉક્ટર દિલીપ માવળંકર, ડાયરેક્ટર ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક હેલ્થ, ગાંધીનગર, આપને કોરોના વિશે થોડી વાત કરવા આવ્યો છું. હમણાં છેલ્લા થોડા અઠવાડિયાથી કોરોનાનું બીજું મોજું, સેકન્ડ વેવ, બહુ ઝડપથી આખા ભારતમાં અને વિશ્વમાં વધી રહી છે. તો આપણે ખાસ એ તકેદારી રાખવાની છે કે આપણે જે પહેલાં એક વર્ષ પહેલાં કર્યું હતું એ જ પાછું કરવાનું છે. SMS, સોશિયલ ડિસ્ટન્સિંગ એટલે એકબીજાથી 2 મીટર અથવા 2 ગજની દૂરી, દૂર ઊભા રહેવું એકબીજાથી. બીજું માસ્ક, હવે અમે એવું કહીએ છીએ કે સર્જિકલ માસ્ક બ્લુ કલરના હોય છે એવા પહેરો, નહીં તો N95 પહેરો, અથવા સાદો માસ્ક અને સર્જિકલ એમ ડબલ માસ્ક પહેરો તો સૌથી સારું. એટલે માસ્ક પહેરવો જોઈએ. તમે ગમે ત્યારે બહાર જાઓ, ગમે ત્યાં ઘરની બહાર જાઓ તો માસ્ક જરૂર પહેરવો. નાક અને મોં ચુસ્ત રીતે કવર થાય એવી રીતે પહેરવો. અને ત્રીજું, આપણે જે હાથ ધોવા વારે ઘડીએ સેનિટેશન એ કહીએ છીએ, એ ત્રણેથી આપણને આ કોરોનાનો ચેપ લાગતો અટકશે. હમણાંનું જે મોજું છે એ બહુ વધારે ભયંકર રીતે વધી રહ્યું છે, બહુ ઝડપથી બધાને ચેપ લાગી રહ્યો છે. અને આપણે આ જે SMSનું સૂત્ર હતું એ ભૂલી ગયા છીએ. લોકો બધે ભીડ કરે છે એટલે ભીડ ખાસ ક્યાંય કોઈ પણ પ્રકારની કરવી નહીં. ઘરની અંદર બહાર મહેમાનો બોલાવવા નહીં, કોઈ સોશિયલ પ્રસંગોમાં પણ રાખવા નહીં ને જવું નહીં, કોઈ સામાજિક અથવા ધાર્મિક પ્રસંગોમાં પણ ન જવું અને મેળાવડાઓમાં જવું નહીં, કારણ કે આવી જગ્યાએ ચેપ લાગવાની સૌથી વધારે શક્યતા હોય છે. બીજા જે દુકાનો, રેસ્ટોરાં, એમાં પણ જવું નહીં, જેટલું ઓછામાં ઓછું જવું તો એનાથી ચેપ લાગવાનું આપણને અટકશે. બીજું મેં ફરી યાદ કરાવું છું, દુકાનમાં જવું પડે તો માસ્ક ડબલ પહેરીને જાઓ. બીજું, બેંકમાં કે કોઈ ઓફિસમાં જાઓ અથવા તમારી ઓફિસ હોય તો, એર કન્ડિશન્ડ ઓફિસ હોય કે ન હોય, છતાંય બારી બારણા ખુલ્લા રાખો એટલે હવાની અવર જવર રહે અને આપણને ચેપ લાગવાની શક્યતા ઘટી જાય છે. આ સાથે ધારો કે આપણને એવું શંકા લાગે કે ચેપ લાગ્યો છે, ખાંસી શરદી થઈ છે, થોડો તાવ, અશક્તિ, જુદા જુદા સિમ્પટમ્સ હવે આવે છે, તો તરત ડૉક્ટરની સલાહ લો અને તમે એની તપાસ કરાવો. રેપિડ ટેસ્ટ આખા શહેરોમાં તંબુ લગાડીને સરકાર કરી રહી છે. એમાં પણ જો નેગેટિવ આવે ને સિમ્પટમ્સ અથવા લક્ષણો ચાલુ રહે તો RT-PCR ટેસ્ટ કરાવવો જોઈએ કે જે બહુ એક્યુરેટ ટેસ્ટ છે.
એમાં પોઝિટિવ આવે તો બિલકુલ ગભરાવાની જરૂર નથી. મોટાભાગના લોકોને આ રોગ એની મેતે જ મટી જાય છે. ખૂબ પાણી પીવું, ઘરમાં આરામ કરવો, આઇસોલેશન એટલે બીજાને મળવું નહીં, અને સાદી તાવની જે દવાઓ હોય છે, પેરેસિટેમોલ તાવ આવે તો એ લેવી, પણ ડૉક્ટરની જરૂર સલાહ લો. ઓક્સિજન સેચ્યુરેશન માપતા રહો. હોસ્પિટલમાં જવું પડે તો તરત 108 એમ્બ્યુલન્સને બોલાવીને આપ હોસ્પિટલમાં દાખલ થાઓ અને તરત સારવાર ચાલુ કરો. જેટલું મોડું કરશો સારવાર કરવામાં, એટલો કદાચ રોગ ભયંકર થવાની શક્યતા રહેલી છે. આ સાથે બીજું પણ એક કહેવું જરૂરી છે કે આને વિશેની ખોટી અફવાઓ ફેલાવવી નહીં, અને ખોટી અફવાઓમાં માનવું પણ નહીં. રોગ સિરિયસ છે, પણ બધાને એનો સિરિયસ થતો નથી. ઘણા બધાને સામાન્ય રીતે સામાન્ય દવાઓ અને આરામથી મટી જાય છે. જેને વધારે સિરિયસ થાય છે અને હોસ્પિટલમાં જવું પડે છે, ઓક્સિજન લેવો પડે છે અને વધારે ઇન્ટેન્સિવ સારવાર કરાવવી પડે છે. એટલે આટલી વસ્તુઓ ખાસ ધ્યાનમાં રાખવાની છે. એ સિવાય નાના બાળકોને પણ હવે આ રોગ થોડો થવા માંડ્યો છે, એટલે એમને પણ ખાસ સંભાળ રાખવી. એ પણ બહાર ન જાય એ ખાસ જોવું. બહાર જાય તો માસ્ક પહેરીને જાય, પાછા આવ્યા પછી હાથ વ્યવસ્થિત રીતે ધોવે, અને એમનું પણ સંરક્ષણ કરવું જરૂરી છે. અને છેલ્લું, હવે આ રોગની રસી આવી ગઈ છે અને સરકારના નિયમ પ્રમાણે 45 વર્ષની ઉંમરના મોટા લોકોને આપણે બધાને જ આ રસી આપીએ છીએ, અને જે ડૉક્ટરો, નર્સો, આરોગ્ય કર્મચારીઓ છે બધાને જ આપીએ છીએ. ફ્રન્ટલાઇન વર્કર્સ, પોલીસ, સરકારી કર્મચારીઓ વગેરેને પણ આપીએ છીએ. તો આપણને જો રસીની મળતી હોય તો તે તરત લઈ લેવી જોઈએ. રસી સૌથી સારી છે, બહુ જ એની આડઅસરો નહિવત, બહુ જ ઓછી અને સામાન્ય છે, એટલે એનાથી ગભરાવાની બી જરૂર નથી. રસી એકદમ સેફ છે અને જે રસી મળે એ તરત લઈ લેવી જોઈએ. એ સાથે એટલું પણ કહેવું છે કે જો રસી લઈ લીધી હોય એનો અર્થ એવો નથી કે તમને રોગ નહીં થાય અને માસ્ક વગર તમે ફરી શકો છો. રસી લીધા પછી પણ માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ, સેનિટેશન એ બધું જ આપણે મેન્ટેન કરવાનું છે, સાચવવાનું છે. એનું શું કારણ છે? કારણ કે રસીની કારગરતા 70-80% છે, એટલે 20-30% રસી લીધા પછી પણ રોગ થઈ શકે. પણ એનાથી ગભરાવાની જરૂર નથી. એ રોગ બહુ જ સામાન્ય, ખાંસી શરદી જેવો માઇલ્ડ હશે. અને એનો બીજો રસીનો એડવાન્ટેજ એ છે કે રસી લીધેલામાં એન્ટીબોડીને લીધે એ રસીના જીવાણુઓ બીજામાં ફેલાતા નથી, એટલે એ રોગ પ્રસરતો નથી. ઉપરાંત તમને સિરિયસ રોગ નહીં થાય, હોસ્પિટલમાં જવાની જરૂર ચોક્કસ નહીં પડે. એટલા માટે આપણે ખાસ રસીનો આગ્રહ રાખીએ છીએ. ધીમે ધીમે જેમ રસીની ઉપલબ્ધતા વધશે તેમ તેમ નાની ઉંમરના લોકોને પણ સરકાર રસી આપવાનું શરૂ કરશે, એટલે તરત આપણે રસી લઈ લેવાની છે. હું તો કહું કે લોકોએ પોતે સ્વયંભૂ રીતે ઘરની બહાર નીકળવું ન જોઈએ બિનજરૂરી. જેટલું જરૂરી હોય એટલું જ કામ કરીને તરત પાછા આવી જાઓ. જો બહાર જવાનું ટાળી શકો તો એ ચોક્કસ ટાળો. ખાસ કરીને જે ઘરડા છે, જેમને કોઈ રોગ થયેલા છે, એમણે તો બહુ જ સાચવવાની જરૂર છે. બીજું, ઘરમાં કોઈને ખાંસી ઉધરસ થાય અથવા એવા સિમ્ટમ દેખાય, તાવ આવે, ગળું દુખવા માંડે, તો તરત પોતાની જાતે જ ઘરમાં એક અલાયદા રૂમમાં આઇસોલેટ અથવા છૂટા રહો, બીજાના સંપર્ક બંધ કરી દો. ઘરમાં પણ માસ્ક પહેરો તો એ રિઝલ્ટ જ્યાં સુધી આવે, પરિણામ આવે ટેસ્ટનું, ત્યાં સુધી તમે કોરોના થયો છે એ પ્રમાણે જ માનીને વર્તવું જોઈએ, જેથી તમારા કુટુંબીજનોને કોરોનાનું સંક્રમણથી તમે બચાવી શકો. એક બહુ જ અગત્યની વાત તમને બતાવી દઉં કે માસ્ક કઈ રીતે પહેરવો. આ પ્રકારનો માસ્ક જે N95 માસ્ક કહેવાય છે, એની પર લખેલું હોય છે, સૌથી સારો છે. થોડો મોંઘો હોય છે પણ એમાં બહુ જ પ્રોટેક્શન અથવા રક્ષણ મળે છે. એને ઉપરના ભાગમાં એક લોખંડની પટ્ટી હોય છે જે નાકને બરાબર વળગીને લગાડી શકાય, એ મોટી નાની કરી શકાય. આ ભાગ ઉપર અને આ જ્યાં પટ્ટી નથી એ ભાગ નીચે, એ નાક ઉપર પટ્ટી રાખો, બંને હાથથી માસ્ક
बराबर पहेरी लो अने नाकनी पट्टी ने दबावी ने बराबर तमे नाक पर चुस्त बेसाड़ो के ज्यांथी कोई बाजू थी एमांथी हवा बहार न आवे। आ मास्क तमे पहेरी ने श्वास पण सारी रीते लई शको। मास्क आगळ पाछळ धीमे धीमे थतो देखाशे एनो अर्थ के क्यांथी हवा आमांथी लीक थती नथी अने आ सौथी सारो मास्क छे। जो बनी शके तो आवो ज मास्क पहेरवो जोईए। बीजो जे मास्क छे तो आपने बताऊं जेने आपणे सर्जिकल मास्क कहे छे आवी रीतनो होय छे। एमां पट्टी साथे अने पट्टी वगरना पण आवे छे। आमां पण नाकनी पट्टी ऊपर होय तो सारूँ। ए पट्टीवाळो भाग ऊपर अने बंने कानी पाछळ लगाड़ो अने नाकनी पट्टी ने व्यवस्थित करीने आखा दाढ़ीना बंने बाजूथी आ मास्क चोंटी लेवो जोईए जेथी एमांथी क्यांथी हवा आजूबाजूथी पसार न थाय। ए साथे ए पण जोवानुं छे के आ धारो के घणीवार जो लूज पड़ी जाए तो आपणे एने टाइट करी शकीए अने बे गांठो मारी दो अहींयाथी तो ए टाइट थई शके। एक नानी प्लास्टिकनी पट्टी मळे छे के जे पाछळ अहींया बांधी शकाय એનાથી પણ એ માસ્ક ટાઈટ થઈ શકે છે। એટલે આવો માસ્ક પહેરવો સૌથી સારો। આટલું જ કહેવું છે। આ ખાસ ધ્યાન રાખશો તો કોરોનાથી ચોક્કસ તમે બચી શકશો। કોરોના તમારે ઘરે આવીને તમને લાગવાનો નથી। તમે બહાર જશો, માસ્ક નહીં પહેરો, દૂરી નહીં રાખો તો જ તમને કોરોના થવાનો છે। આભાર। પાત્રતા ધરાવતી દરેક વ્યક્તિ અચૂક વેક્સિન લે એ અનિવાર્ય છે। दवाई भी और कड़ाई भी। मास्क पहरिए, हाथ ने स्वच्छ राखिए, सोशल डिस्टेंसिंग नु चुस्त पालन करिए अने कोरोना ने फरी हरावीए।